હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં। આજે આપણે બનાવશું સમોસાની રેસીપી। ચાલો શરૂ કરીએ સમોસા બનાવવાનું। સમોસા બનાવવા માટે કોઈપણ એક કપથી 1 કપ મેંદો લઈ લેવાનો। તેમાં થોડું મીઠું અને અજમો એડ કરશું। હવે મોણ માટે 2 ચમચી ઘી એડ કરશું। તે પછી આ રીતે મિક્સ કરી અને બધા જ લોટમાં સારી રીતે મોણ લગાડી લઈશું। તે પછી થોડો લોટ આ રીતે હાથમાં લઈ અને મુઠ્ઠી બાંધશું। મુઠ્ઠી છે સરસ બંધાઈ રહી છે, મોણ પરફેક્ટ ભળી ગયું છે। હવે આમાં થોડું પાણી એડ કરી અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું। લોટ બાંધવા માટે આપણે આમાં થોડું કરીને જ પાણી એડ કરવાનું છે, એકસાથે પાણી એડ નથી કરવાનું। આ રીતે સમોસા બનાવવા માટેનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। હવે આને ઢાંકીને 15 મિનિટ સુધી સેટ થવા દઈએ, ત્યાં સુધી મસાલો બનાવીને તૈયાર કરી લઈશું। મસાલો બનાવવા માટે મેં અહીંયા 6 થી 7 બાફેલા બટેટા લઈ લીધા છે। હવે એને આ રીતે મેચ કરી લઈશું। તે પછી એક બકડિયામાં તેલ ગરમ કરવા રાખશું। તેમાં 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરશું। તે પછી ઝીણા સુધારેલા લીલા મરચાં એડ કરી થોડીવાર માટે પકાવી લઈશું। મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। મીઠું આપણે બટેટા બાફતી વખતે પણ એડ કર્યું હોય છે, એ માટે મેં અહીંયા અડધી ચમચી મીઠું એડ કર્યું છે। અડધી ચમચી જેટલી હળદર એડ કરશું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી મસાલાને એકવાર મિક્સ કરી લેવાના। તે પછી આમાં બાફેલા બટેટા એડ કરી અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું। મસાલાને મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમને લો રાખવાની, જેથી મસાલો બળે નહીં। સમોસાને હોટલ જેવા સ્વાદિષ્ટ બનાવવા માટે 1 ચમચી ગરમ મસાલો અને સાથે જ 1 ચમચી આમચૂર પાવડર એડ કરશું। હવે આ મસાલાને એકવાર મિક્સ કરી લઈશું। મેં અહીંયા થોડા બાફેલા વટાણા લઈ લીધા છે, એને પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। મેં અહીંયા વટાણા અને બટેટાને અલગ અલગ બાફીને તૈયાર કર્યા છે, જેથી વટાણા છે વધારે પડતા બફાઈ ના જાય। આ રીતે આ સમોસા બનાવવા માટેનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે। હવે આને થોડીવાર સાઈડમાં રાખી અને લોટને ચેક કરી લઈએ। લોટ છે એ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે। હવે લોટમાંથી થોડો લોટ લઈ અને આ રીતે ગોળ કરી લઈશું। હવે આ લોટને લંબગોળ શેપમાં વણી લેવાનો છે। આપણે આને રોટલીની જેમ ગોળ નથી વણવાનો, અને થોડો આ રીતે લંબગોળ વણવાનો છે। મેં અહીંયા સમોસા બનાવવા માટે આ રીતે લંબગોળ રોટલી વણીને તૈયાર કરી લીધી છે। હવે એને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું। હવે આ રોટલીના એક ભાગને આ રીતે હાથ ઉપર લઈ અને એમાં થોડું પાણી લગાડી લેવાનું। આ રીતે ઉપરના ભાગ ઉપર પાણી લગાડી લઈશું। તે પછી બીજા ભાગને લઈ અને પાણીવાળા ભાગ ઉપર આ રીતે સેટ કરી દેવાનો। હવે આને હાથેથી આ રીતે પ્રેસ કરી અને સારી રીતે સેટ કરી દઈશું, જેથી સમોસા તળતી વખતે ખુલે નહીં। હવે આને બીજા હાથ ઉપર લઈ અને આ રીતે ગોળ રાખી દેવાનું। તે પછી એમાં મસાલો ભરી લઈશું। મસાલો ભરતી વખતે મસાલાને હલકો પ્રેસ કરશું, વધારે પડતો વજન નથી દેવાનો। આ રીતે મેં અહીંયા મસાલો ભરી લીધો છે। હવે આના એક ભાગ ઉપર આ રીતે પાણી લગાડી લઈશું। બીજા ભાગને લઈ અને આની ઉપર સેટ કરી દઈશું। આ ભાગને થોડો ખેંચી અને લઈ લેવાનો, તે પછી આ રીતે સેટ કરી દેવાનો। હવે આ સમોસાને હથેળી ઉપર રાખી અને આ રીતે પ્રેસ કરશું, જેથી સમોસું છે એ તળતી વખતે ખુલે નહીં। આ રીતે આ સમોસું બનીને તૈયાર થઈ ગયું છે। આ જ રીતે બધા જ સમોસા બનાવીને તૈયાર કરી લઈશું। મેં અહીંયા બધા જ સમોસા બનાવીને તૈયાર કરી લીધા છે અને હવે તેલ પણ ગરમ થઈ ગયું છે। હવે સમોસાને તળી લઈએ। આ રીતે એક એક કરી અને સમોસાને તેલમાં એડ કરશું। મેં અહીંયા એકસાથે 4 સમોસા એડ કર્યા છે। હવે આ સમોસાને મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી લઈશું। વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા જઈશું અને જ્યાં સુધી સમોસાનો કલર છે ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી સમોસાને ફ્રાય કરી લઈશું। આ રીતે 3 થી 4 મિનિટમાં સમોસા સરસ ફ્રાય થઈ જશે। આ જ રીતે બધા જ સમોસાને તળી લઈશું। જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો, અને આવા જ નવા રેસીપીના વિડીયો જોવા માટે મારા ચેનલને
સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ પર ક્લિક જરૂરથી કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે આ સમોસા બનીને તૈયાર છે. રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને કહેજો.